પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને NSUI દ્વારા આગામી પરીક્ષા મોકૂફ રાખવામાં આવી તેવી રજૂઆત કરવામાં આવી. COVID-19 મહામારી કારણે હાલમાં પરીક્ષા આપવા વિદ્યાર્થીઓ તૈયાર ન હોવાથી NSUI દ્વારા માંગ કરવામાં આવી છે કે આ પરીક્ષા હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે. અહેવાલ ભાવેશ પ્રજાપતિ. છેલ્લા 3-1 મહિનાથી 23 માર્ચથી સમગ્ર ગુજરાત સહિત સમગ્ર ભારત દેશમાં કોરોનાના કાળા કેરના કારણે એક દેશબંધી કે લોકડાઉન એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આ લોકડાઉનની પરિસ્થિતિમાં સામાન્ય વર્ગ તો ઠીક, પરંતુ તેની સાથે સાથે યુનિવર્સિટી અને કોલેજમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ પોતાના શિક્ષણ કાર્યથી 3-3 મહિનાથી વંચિત છે. રોજ બેરોજ કોરોનાના કેસ વધતા જાય છે. અત્યારે જો ગુજરાતની વાત કરીએ તો હરરોજ પ્રતિ દિવસ 1000 થી 1200 કેસ વધી રહ્યા છે, જેને તેની સામે 40 થી 50 મૃત્યુ થાય છે. ત્યારે આવી કન્ડિશનમાં આવી પરિસ્થિતિમાં આપણે યુનિવર્સિટીના કુલપતિ સરકારને સારું દેખાડવા માટે અને સરકાર પણ પોતાનું ગુજરાત મોડલ દેખાડવા માટે આવા લાખો વિદ્યાર્થીઓની પરીક્ષા લઈ અને વિદ્યાર્થીઓ પર એક ટેસ્ટિંગ કરવા નીકળી છે. આ જો વિદ્યાર્થીઓ લાખો વિદ્યાર્થીઓની યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાશે તો સોશિયલ ડિસ્ટન્સિંગ નહીં જળવાય, તે ઉપરાંત એકબીજાના સંપર્કમાં આવતા આવા હજારો વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકવાની તૈયારી આપણા યુનિવર્સિટીના કુલપતિએ કરી છે. એ બાબતે અગાઉ પણ ઘણી બધી રજૂઆતો કરી અને આજે ફરીથી યુનિવર્સિટીના કુલપતિને એવી સ્પષ્ટ ભલામણ કરવામાં આવી કે આપ સરકાર સામે સારા થવા માટે આટલા વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં ના મૂકી શકો. તે બાબતે આજે કુલપતિ ઓફિસમાં ધરણા કરવામાં આવ્યા. ત્યારબાદ 3 દિવસનો ટાઈમ સમય માગ્યો છે કુલપતિ સાહેબે કે યોગ્ય નિર્ણય લેશે. એ બાદ આ ધરણા આટોપવામાં આવ્યા. જયેન્દ્રસિંહ રાજપૂત, પ્રમુખ NSUI. પાટણથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાટણ જિલ્લાના પાટણ શહેરમાં આજે એક જ કુટુંબના 3 સભ્યોને કોરોના પોઝિટિવ રિપોર્ટ આવતા તંત્ર દોડતું થયું. પાટણ જિલ્લામાં કોરોના પોઝિટિવનો આંક 116 પર પહોંચ્યો. અહેવાલ ભાવેશ પ્રજાપતિ, પાટણ. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેર ખાતે 2 આરોપી સાથે 10 લાખનો મુદ્દામાલ પકડતી ખેડબ્રહ્મા પોલીસ સ્ટેટ હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન 2 કાર સાથે વિદેશી બનાવટનો દારૂ પકડાયો. ખેડબ્રહ્મા PSI VB પટેલ સ્ટાફ મિત્રો હતા. વાહન ચેકિંગમાં ફિલ્મી ઢબે પીછો કરી ઝાંઝવા ગામેથી પકડી એક ગાડી, જ્યારે બીજી ગાડીમાં સીટ તેમજ CNG ટાંકીમાંથી મળી આવી બોટલ સાથે 2 આરોપી સાથે 10 લાખનો મુદ્દામાલ પકડતી ખેડબ્રહ્મા પોલીસ. રિપોર્ટર કુંજન દીક્ષિત, સાબરકાંઠા. પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને પાલનપુર બનાસકાંઠા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આગામી પરીક્ષા મોકૂફ રાખવામાં આવી તેવી રજૂઆત કરવામાં આવી. COVID-19 મહામારીમાં 25 જૂનથી શરૂ થતી ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની UG અને PG ફાઇનલ યરના વિદ્યાર્થીઓની પરીક્ષા હાલ મોકૂફ રાખવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. અહેવાલ ભાવેશ પ્રજાપતિ, પાટણ. મારું નામ સાધુ શરદ કુમાર છે. હું ટાટ સમિતિ પ્રતિનિધિ. આજે દરેક ભરતીના ઉમેદવાર પાટણ જિલ્લાની અંદર કલેક્ટરશ્રીને આવેદન પાઠવ્યું હતું. સરકારની છેલ્લા 3 વર્ષની નીતિઓના કારણે વિવિધ ભરતીઓ અટકી પડી છે. ટોટલ 1252 જેટલી ભરતીઓ છે કે જેમાં કાં તો પરીક્ષા લેવાઈ નથી, અથવા તો રિઝલ્ટ જાહેર થયા નથી, અથવા નિમણૂક બાકી છે. સરકાર વિવિધ કારણો દર્શાવી અને જે ભરતીઓમાં રોક લગાવી રહી છે. આના કારણે લાખો બેરોજગાર હોવાનું ભવિષ્ય અંધકારમય બન્યું છે. વર્તમાનમાં GAD 1/18 ઠરાવના કારણે તમામે તમામ ભરતીઓની અંદર ક્યાંક ને ક્યાંક અડચણ ઊભી થઈ છે. લગભગ 70% જેટલી ભરતીઓ અત્યારે ક્યાંક ને ક્યાંક અટવાઈ ગઈ છે. અમારે સરકારને એટલી જ વિનંતી છે કે GAD 1/18 ઠરાવનું સત્વર નિરાકરણ લાવે, તમામ અટકાયેલી ભરતીઓ ચાલુ કરવામાં આવે, જે પણ ભરતીઓનું મહેકમ મંજૂર થઈ ગયું છે અને જાહેરાત થઈ નથી એને સત્વરે જાહેરાત કરવામાં આવે. બસ આ અનુસંધાને પાટણ જિલ્લાની અંદર દરેક ભરતીના ઉમેદવારે કલેક્ટરશ્રીને આવેદન પાઠવ્યું હતું. સરકાર જો નિર્ણય ના લે તો શું કરશો આપ? જો સરકાર સત્વરે નિર્ણય નહીં લે તો આગામી સમયમાં ગાંધીજીના માર્ગે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણીમાં દરેક ભરતીના ઉમેદવાર ઉપવાસ આંદોલન કરશે. મહેસાણા તાલુકાના બોરિયાવી ગામે આજ રોજ વૃક્ષારોપણ કાર્યક્રમ
सरपंच तलाटी तथा सभ्य द्वारा करवामां आव्या हता, जेमां 500 થી વધુ વૃક્ષો સરપંચ દ્વારા વાવવામાં આવ્યા હતા। સરપંચ દ્વારા ગામના દરેક લોકોને આપણા ગામમાં વધુ વૃક્ષ વાવો અને આપણું ગામ વૃક્ષોથી લીલુંછમ ગામ થાય એવી અપીલ કરવામાં આવી હતી। મનોજ ઠાકોર મેસ્ત્રી।